હાય ફ્રેન્ડ્સ, શું તમે પણ તમારા સંતાન પાસે ખૂબ જ અપેક્ષા રાખી રહ્યા છો? શું તમારું સંતાન તમારી અપેક્ષાઓની ઇમારત નીચે ચકડાઈ રહ્યું છે? આઈ એમ પ્રિયેશ પટેલ. દોસ્તો, મારે તમારી સાથે એક સ્ટોરી શેર કરવી છે. ઘણા બધા પેરેન્ટ્સ એમના બાળકો સાથે ખૂબ જ અપેક્ષાઓ રાખતા હોય છે. હું ના નથી પાડતો કે અપેક્ષાઓ ના રાખવી જોઈએ, પણ વધુ પડતી અપેક્ષાઓ પણ ક્યારેક પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. એક વખત બે ડૉક્ટર, પતિ અને પત્ની બંને ડૉક્ટર હતા. એમને એક સંતાન થયું. એ સંતાનના પહેલા બર્થડે ઉપર એમણે કહ્યું કે મારું સંતાન પણ ડૉક્ટર જ બનશે. હવે એમનું સંતાન એક સીધી લીટી નહોતું કરી શકતું. એના અક્ષરો પણ બહુ જ ખરાબ હતા. એના માટે એના પપ્પાએ એક પ્રાઇવેટ ટ્યુશન ટીચર પણ રાખ્યા કે જે એને સીધી લાઈન દોરતા શીખવાડે અને એના અક્ષરો સુધારવા માટે પ્રયત્ન કરે. પરંતુ ઘણો બધો પ્રયત્ન છતાં પણ એ છોકરાના અક્ષરો ના સુધર્યા, કાં તો એ સીધી લાઈન ના ડ્રો કરી શક્યો. હવે થયું એવું કે એનો 16 બર્થડે આવ્યો. 16 બર્થડે સેમ ઉપર એના માટે કેક લાવવામાં આવી, બધા ફેમિલી મેમ્બર્સને બોલાવવામાં આવ્યા. ત્યાં એ છોકરો પણ હાજર હતો, કેક કટ કરવામાં આવી. હવે એ જે પાર્ટી હતી એમાં એક વ્યક્તિએ છોકરાને પૂછ્યું કે બેટા, તારે જીવનમાં શું બનવું છે? તો એ છોકરાએ કીધું કે મારે આર્કિટેક્ચર બનવું છે. ત્યાં એના પપ્પાથી ના રહેવાયું અને ભરી સભામાં એ છોકરાને કહી દીધું કે તું એક સીધી લાઈન દોરી નથી શકતો અને તારે આર્કિટેક્ચર બનવું છે. દોસ્તો, યાદ રાખજો, જ્યારે ભરી સભામાં અથવા કોઈ પણ વ્યક્તિઓની વચ્ચે તમે તમારા 10 વર્ષથી મોટા છોકરાનું અપમાન કરશો તો એનું પરિણામ ખૂબ જ ભયંકર આવી શકે છે. એ રાત્રે એ છોકરાએ સુસાઇડ કર્યું. એ સુસાઇડ જ્યારે થતું હતું, જ્યારે એ છોકરો છેલ્લા શ્વાસ લેતો હતો, ત્યારે એને ડૉક્ટરને ફોન કર્યો અને ફોનમાં એવું કીધું કે મારા મમ્મી પપ્પાને અહીંયા બોલાવો અને એમને કહો કે કાર્ડિયોગ્રામ તરફ જોવે. કાર્ડિયોગ્રામમાં મારી સીધી લાઈન આવી રહી છે. પપ્પા, તમે મને કહેતા હતા કે હું ક્યારેય સીધી લાઈન ડ્રો ના કરી શક્યો. મેં જ્યારે પહેલી વાર સીધી લાઈન ડ્રો કરી ત્યારે હું મારો જીવ ગુમાવી રહ્યો છું અને તમે પણ મને ગુમાવી દેશો. તો દોસ્તો, જેટલા પણ પેરેન્ટ્સ મારી વાત સાંભળે છે, તમે તમારા બાળક પાસે 100% અપેક્ષા રાખો, એની ક્યાંય ના નથી. પણ તમારી અપેક્ષાની બ્લુપ્રિન્ટ નીચે તમારું બાળક ક્યાંય કચડાઈ ન જાય એનું પણ ધ્યાન રાખો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી ઇન ફ્યુચર આવા કોઈ પણ નવા વિડીયો હું શેર કરું તો તમને એની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.